દીક્ષિતા દાનાવાલા પણ દ્વારકાથી જોડાઈ ગયા છે, જેઓ સતત આપને અહેવાલ ત્યાંનો બતાવી રહ્યા છે. અને આ સાથે આપણે જોઈશું સંવાદદાતા નિધિ પટેલ પાસે. નિધિ, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આપ છો હાલ, તમને કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે? બિલકુલથી આપણે વડોદરા પહોંચવું છે ફાલ્ગુની, કેમ કે વડોદરામાં પૂરની પરિસ્થિતિ છે, હવે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. વડોદરા માટે રાહતની વાત એ પણ છે કે હવે વરસાદનું કોઈ ત્યાં આગળ એલર્ટ નથી આપવામાં આવ્યું, એટલે કે હવે વરસાદ નથી એટલે પાણી ઓછું થશે, જળસ્તર ઓછું થશે. અને જળસ્તર ઓછું થતાની સાથે હવે તારાજીના એ દ્રશ્યો પણ સામે આવશે. તારાજીના એ દ્રશ્યો આપણે બતાવવા છે, પણ અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે, બરોડા અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે પર અત્યારે અમે છીએ. તમે જુઓ અહીંયા આગળ તડકો નીકળી ચૂક્યો છે, જે ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ, કાળા ડિબાંગ વાદળ વચ્ચે આ રસ્તા પર પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અહીંયા પણ ઘણા એવા પાણી ભરાયા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પરંતુ હવે રાહત છે, તડકો પણ નીકળી ચૂક્યો છે અને હવે તો અહીંયા આગળ એક રીતે જે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું તે હવે ગ્રીન એલર્ટમાં પરિવર્તિત થયું છે, એટલે કે વરસાદની હાલ તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં કોઈ આગાહી નથી કરવામાં આવી, એટલે રાહત કહી શકાય. પણ વડોદરાની વાત કરવામાં આવે, 26મી તારીખથી ચાર દિવસ માટે જે સતત વરસાદ વડોદરામાં આપણે જોયો છે, આખરે આ પ્રકારનો વરસાદ જે પૂરની પરિસ્થિતિ આખી ઊભી કરી, વડોદરા ફરી એકવાર પાણીમાં ડૂબ્યું. જળ સપાટી વિશ્વામિત્રીની નદીની કે જે 27 ફૂટની ઉપર જાય છે એટલે ભયજનક કહેવાય છે, તે 35 ફૂટ સુધી પહોંચી ચૂકી હતી. જોકે રાહતની વાત એ છે કે આજવા સરોવર ડેમના જે દરવાજા હતા તે બંધ કરી દેવામાં આવ્યા, એ ટેમ્પરરી બંધ કરવામાં આવ્યા, અને તેના કારણે હાલ તો જળ સપાટી હાલ 32.70 ફૂટની આસપાસ પહોંચી છે, ધીમે ધીમે તે ઘટી રહી છે. અને એટલા માટે જ હવે વડોદરા પહોંચીને જોયું છે કે ત્યાં આગળ લોકોની હાલત શું છે. અત્યાર સુધી જે રાહત અને બચાવ કાર્ય ચલાવવામાં આવ્યું છે, 20 લાખ જેટલી વસ્તી વડોદરાની છે અને 20 લાખ વસ્તીમાંથી 5000 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જેમાં વડસરથી લઈને સમાકાંઠાના વિસ્તાર એટલે કે જે વિશ્વામિત્રી નદી જ્યાંથી વચ્ચેથી પસાર થઈ રહી છે તેના આસપાસના વિસ્તારોમાં, જ્યાં સૌથી વધારે અસરગ્રસ્ત વિસ્તારો, ત્યાંથી 5000 જેટલા લોકો હતા જેમને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે, આશરો આપવામાં આવ્યો છે અને 500થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે કયા પ્રકારની પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ જાણવી ખૂબ જ જરૂરી બની જાય છે. એટલા માટે Z24 કલાક વડોદરાની પૂરની પરિસ્થિતિમાં મહાકવરેજ તો બતાવી રહ્યું હતું, પરંતુ હવે તારાજીને લઈને પણ મહાકવરેજ બતાવવા જઈ રહ્યો છે. થોડી જ વારમાં ત્યાં પહોંચીશું અને કયા પ્રકારની પરિસ્થિતિ છે તે જણાવવાનો પ્રયત્ન કરીશું. પણ અત્યારે હાલ તો બરોડા અમદાવાદ એક્સપ્રેસ વે ની આપણે વાત કરીએ તો અહીંયા આગળ પાણી ઓસરી ગયા છે, ક્યાંય પાણી ભરાયા હોય એવા દ્રશ્યો સામે નથી આવ્યા. ટ્રાફિક જામને લઈને પણ અત્યારે હાલ કોઈ એવું સિનારીઓ સામે નથી આવી રહ્યો, એટલે કે પૂર્વવત જે ટ્રાફિક હતો તેઓ અત્યારે નોર્મલ અહીંયા આગળ જે પૂરા દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે ફાલ્ગુની. જી નિધિ, આપણી પાસેથી સતત માહિતી લેતા રહીશું. તો આપણે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરના દ્રશ્યો જોયા, જ્યાં સ્થિતિ ધીમે ધીમે થાળે પડી રહી છે. હવે સીધા જઈશું સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસે. અર્પણ, 2 દિવસ ત્યાં વડોદરામાં છો, આપે શું સ્થિતિ જોયા?